નમસ્કાર, આપણો ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જીવનમાં બધાય રંગોનો તહેવાર એટલે ધૂળેટીનો ઉત્સવ. દરેક લોકો રંગબેરંગી રંગોમાં જાણે કે સજ્જ જોવા મળે છે. આ વાત છે આજથી 4 વર્ષ પહેલાની. અમદાવાદના સિલજ વિસ્તારમાં રહેતા શ્રીમતી લક્ષ્મીબેન શ્રીમાળીના ઘરમાં પણ આ દિવસે હસી ખુશીનો રંગીલ માહોલ હતો. 20 વર્ષનો એકનો એક પુત્ર ચિરાગ મિત્રો સાથે ધૂળેટીની ઉજવણી કરવા માટે બહાર જઈ રહ્યો હતો ત્યારે માતા પિતાએ ઘરે જ મિત્રો સાથે ઉત્સવ મનાવવાનું કહ્યું. પણ જીવે ચડેલા ચિરાગે ના પાડી અને તે મિત્રો સાથે બહાર જવા ઘરમાંથી સડસડાટ નીકળી ગયો. જાણે કે કાર્ડને કંઈક જુદું જ મંજૂર હતું. 4 વર્ષ પહેલા જ પોતાનો એકનો એક વારસો 20 વર્ષનો દીકરો ચિરાગ ધૂળેટીના રંગોની મસ્તી કરવા માટે મિત્રો સાથે હસતા હસતા ફરવા ગયો હતો અને સાંજ સુધી પરત ના આવતા પરિવાર ચિંતાતુર થતા ચિરાગના મિત્રોના ઘરે તપાસ કરી, પણ તે પરિવારના દીકરાઓ પણ ઘરે આવ્યા ન હતા. મોડી સાંજે સમાચાર આવ્યા કે ચિરાગ હયાત નથી. પુત્રના જીવંત ન હોવાના સમાચાર આવતા જ માતાના હૈયા પર વજ્રઘાત થયું અને પડવારમાં જ તેમના જીવનના બધા જ રંગો ઉડી ગયા. કાળજાનો ટુકડો ગુમાવનાર માતા લક્ષ્મીબેન શ્રીમાળી હાથમાં માતા યશોદા એવોર્ડ સાથે આંસુ લૂછતા કહે છે કે મારા દીકરાના અવસાન બાદ મારું જીવવાનું તો જાણે સાવ આક્રુશ થઈ પડ્યું હતું. મને જીવનમાં કોઈ જ રસ નહોતો રહ્યો. અમારો આધાર કુદરતે છીનવી લીધો હતો ત્યારે મને આ આંગણવાડીના કેન્દ્રમાં તેડાગર તરીકેની નોકરી છે એવી જાણ થઈ અને સદનસીબે મને અહીં કામ કરવાની તક મળી. આજે અહીં આવતા નાના નાના ભૂલકાઓમાં મને મારો ચિરાગ જ દેખાય છે. મારા અહીંના 25 બાળકો જ્યારે મારા ખોડામાં રમે છે ત્યારે મને એવું જ લાગે છે કે મારો દીકરો પાછો આવી ગયો છે અને હું મારા દીકરાને ક્ષણવાર માટે ભૂલી જાઉં છું. આંગણવાડીના બાળકો માટે હું તેમને ભાવતો નાસ્તો બનાવીને પ્રેમથી જમાડું છું ત્યારે એમ જ લાગે છે કે હું મારા દીકરાને જમાડું છું. લક્ષ્મીબેન સંભાળના વાગોળતા કહે છે કે આંગણવાડીમાં હું તેડાગર તરીકે નોકરી કરું છું, પણ એ નંદઘરની ખરેખર માતા યશોદા બનવાનું મને ફળ્યું છે. હું હંમેશા મનોમન ઈશ્વરનો આભાર માનું છું કે તમે મારો એક દીકરો છીનવી લીધો, પણ સામે મને 25 બાળકોની માતા બનવાનું સૌભાગ્ય સાંપડ્યું તેનો હું આજે ગર્વ અનુભવું છું. અમદાવાદ શહેરના ઘટક 14 સિલજ 2 ખાતે આવેલ અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડીના શ્રેષ્ઠ તેડાગર તરીકેનો રાજ્ય સરકારનો એવોર્ડ મળ્યો તેની ખુશી વ્યક્ત કરતા તેઓ જણાવે છે કે મને અહીં નોકરીમાં જોડાયા પછી જીવવાનું નવું બળ મળ્યું છે. આંગણવાડીના બધા જ બાળકો આજે મારા ચિરાગ છે તે માટે હું મારા કેન્દ્રના કાર્યકર દર્શનાબેન મોદી, CDPO બહેન, સુપરવાઇઝર, જિલ્લાધિકારી, રાજ્ય સરકારનો આભાર માનું છું. तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा, जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें.